હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? શરૂ થતા શ્રાવણ માસની તમને બધાને હાર્દિક શુભકામના. અને આજે બનાવ્યું છે આપણે કંટોલાનું શાક. તો કંટોલાની અંદર ખાસ કરીને ચોમાસામાં મળતી શાકભાજી છે. અને કંટોલાની અંદર શું શું મળે છે અને એના ફાયદાઓ વિશે ઘણી બધી આમાં ટિપ્સ આપેલી છે. થોડો પણ વિડીયો યુઝફુલ લાગે તો શેર કરી દેજો, અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. કંટોલા મતલબ ચોમાસામાં મળતી શાકભાજી. એનો દેખાવ તો કારેલા જેવો છે, પણ તેનો આકાર કારેલા કરતાં નાનો હોય છે. અને બંનેના ગુણધર્મ પણ ડિફરન્ટ હોય છે. મતલબ કારેલા તો કડવા હોય છે, બંનેના ગુણ સારા છે. અનેક બીમારીમાં સારા એવા ફાયદા પણ આપે છે કંટોલા. તો ચાલો આજે આપણે કંટોલાનું શાક બનાવીએ. અને એ બનાવવા માટે આપણે પહેલાં તો એનો મસાલો બનાવવો પડશે, કારણ કે આ મસાલાથી એકદમ ટેસ્ટફુલ શાક બને છે. અહીંયા મેં સિંગદાણા લીધેલા છે, જેને શેકીને ફોતરા કાઢી દીધેલા છે. થોડું એવું જીરું છે, મતલબ 3 ચમચી બધું લીધેલું છે. જીરું છે, કોપરાનું છીણ છે, અને કાશ્મીરી રેડ ચીલી પાવડર, અને ગરમ મસાલો 1 ચમચી, અને થોડું એવું 1 ચમચી નમક. આ બધું છે ને આપણે પીસી લેવાનું છે. હવે આ ક્વોન્ટિટી તો મસાલો વધારે છે, કારણ કે હું બનાવીને રહેવા દઉં છું ને ઘણા બધા શાકમાં આનો ઉપયોગ કરું છું. એક વખત આ મસાલો જો બનાવી લીધો ને તો બધા જ શાક એકદમ ટેસ્ટફુલ બને છે. જરૂરથી આ મસાલો ટ્રાય કરજો. તો તૈયાર છે આપણો મસાલો. મિક્સર જારની અંદર આ રીતે આપણે ગ્રાઇન્ડ કરવાનો છે અધકચરો. અને હવે આપણે તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, હળદર અને કંટોલા આ રીતે બારીક કટ કરેલા છે, અને 2-3 વાર વોશ કરી લેવાના, ને ત્યાર પછી આમાં એડ કરી દઈશું અને બરાબર આને મિક્સ કરી લઈશું. અને અહીંયા ગાર્લિક પણ થોડું એવું કટ કરીને એડ કર્યું છે. અને આ શાકમાં છે ને તેલ પણ બહુ ઓછું મૂકવાનું છે આ રીતે. હવે ચોમાસામાં કેવું હોય, ઘણી વખત આપણે જાણીએ અજાણ્યા ઘણી બધી બીમારીનો શિકાર બનતા હોય. તો ચોમાસામાં આપણી રોગપ્રતિકારક શક્તિ વધે એવા ફળ અને શાકભાજી ખાઈએ, અને ચોમાસામાં આ પ્રમાણે સેવન કરીએ ને તો રોગપ્રતિકારક શક્તિ પણ વધી જાય છે. અને હા, આ નાની એવી શાકભાજી છે ને પચવામાં એકદમ હલકી હોય છે. અને સ્વાસ્થ્ય સંબંધી ઘણી બધી બીમારીમાં આનો દવામાં પણ ઉપયોગ થાય છે. કોઈ મૂળ છે, પાન છે, અને જે આપણે શાક બનાવી રહ્યા છીએ એ રીતે પણ. હવે અહીંયા છે ને ટેસ્ટ અકોર્ડિંગ થોડું મીઠું એડ કરી દઈશું, ને થોડું એવું મરચું પાછું ચલાવતા રહીશું. અને હા, કંટોલામાં છે ને કેલેરીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. 100 ગ્રામ કંટોલા લો ને તો એમાં 17 જ કેલેરી તમને મળે છે. હવે આને છે ને આવી જ રીતે થોડું વાર ચલાવવાનું છે, થોડી વાર ઉપરથી કોઈ ઢાંકણ ઢાંકી દેવાનું છે. એવી રીતે આપણે પૂરી પ્રોસેસ કરી લઈશું. તો એવી રીતે આપણે થોડી વાર ઢાંકી દેવાનું, પાછું થોડી વાર ચલાવી દેવાનું, કારણ કે આની અંદર પાણી બિલકુલ એડ નથી થતું. તો આ રીતે આપણે આને આમ જ ચડાવવાનું છે. અને મેં જાડા તળિયાવાળી આ રીતે એક પેન લીધેલી છે. તો બને ત્યાં સુધી જાડી કોઈ પેન હોય એમાં બનશે તો એકદમ સરસ એવું આ શાક બનીને તૈયાર થશે. તો હવે આ રીતે જો હું મિક્સ કરું છું, અને મિક્સ કરતા જવાનું. થોડી વાર થાય એટલે પાછી આપણે થાળી ઢાંકી દેવાનું, પાછું ખોલીને જોવાનું, મિક્સ કરી દેવાનું. આ રીતે આ પૂરી સબ્જી તૈયાર થશે, અને એકદમ ટેસ્ટફુલ બને છે. જે લોકોને કંટોલાનું શાક ન ભાવતું હોય એ મારી આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરે. એકદમ સરસ એવું ટેસ્ટી શાક બને છે. આ રીતે થોડી થોડી વારે ચેક કરવાનું છે. અને હા, કંટોલામાં છે ને ફાઇબર, ખનિજ, વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ જેવા અલગ અલગ પોષક તત્વોથી ભરપૂર છે આ કંટોલા. અને હા, માથું દુખવું, આધાશીથી કાનનો દુખાવો, ઉધરસ, સરસ, મસા, કમળો, પથરી, ડાયાબિટીસને કંટ્રોલ કરે છે. દાદર, ખુજલી, તાવ, શરીરના સોજા વધારે, પસીનો છૂટવો, આમ અલગ અલગ રીતે મૂળ, પાનનો અને રસનો ઉપયોગ કરી અને આપણે આને દવામાં પણ કામ લઈ શકીએ. અને આપણે આને આ રીતે શાક બનાવીને પણ ખાઈ શકીએ. તો આને ઢાંકી દઈશું, ને પાછું થોડું થવા દઈશું. અને બરાબર આ રીતે આપણે 5 થી 4 મિનિટ આ રીતે જાડા તળિયાવાળી પેનની અંદર જો બનાવશો તો 5 થી 7 મિનિટમાં જ આ શાક બનીને તૈયાર થઈ જાય છે, અને એકદમ ટેસ્ટફુલ બને છે. તો આ રીતે આને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી અડધું ટામેટાને આ રીતે બારીક કટ કર્યું છે, અને અડધું કેપ્સિકમ બંને આપણે સાથે એડ કરી દઈશું, ને પાછું આને થોડું એવું જ મિક્સ કરવાનું છે. ને ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો એ એડ કરી દઈશું. એકવાર આ રીતે મારા જે બનાવેલા મસાલો છે એ રીતે મસાલાથી એકવાર શાક બનાવી જોજો, એકદમ ટેસ્ટફુલ બનશે. ને હા, આ મસાલો છે ને તમે ઘણા બધા શાકમાં ઉપયોગ કરી શકો. હવે મેં અહીંયા 250 ગ્રામ કંટોલા લીધેલા છે. તમારે જો ક્વોન્ટિટી વધારે હોય તો મસાલો વધારે એડ કરવાનો. મેં અહીંયા 2.5 થી 3 ચમચી મસાલો એડ કર્યો છે. અને મીઠું આ મસાલાની અંદર પણ આપણે એડ કર્યું હતું.
અને કંટોલાનું જ્યારે આપણે શાક વઘાર્યું એમાં પણ થોડું એડ કર્યું હતું. તો એ પ્રમાણે બેલેન્સ કરી અને આ મસાલો એડ કરી દેવો. એકદમ સરસ એવું આ મસાલાથી આ એકદમ ચટાકેદાર એવું શાક બનીને તૈયાર થશે. તો જરૂરથી એક વખત આ રીતે ટ્રાય કરજો, એકદમ સરસ એવું બની જશે. તો ઓલમોસ્ટ લગભગ તૈયાર છે આપણું પૂરું કંટોલાનું શાક. જોઈને જ ખાવાનું મન થઈ જાય. કારેલાનું શાક પણ આ રીતે જ બને છે. ખબર પણ નથી પડતી કે આ કારેલાનું શાક છે, બિલકુલ કડવું નથી લાગતું. તો બંને શાક તમે આ રીતે બનાવી શકો. તો તૈયાર છે આપણું આ કંટોલાનું શાક. અને ઘણા બધા હેલ્થ બેનિફિટ તમને આમાં બતાવ્યા છે. જો વિડીયો ગમે અને રેસીપી તમને ગમતી હોય તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.